કાતરોડીના માંડા મંડાણની દીવી મારા બાપા ભીખા કલાણની દીવી મારા બાપ ને ઘડાની દીવી અરે વસ્તી રાહ જોઈને બેઠી છે પણ મારા દેવલા મારી વસ્તીને કહી જઈ બધા એક માળાના મોતીડા રીએ અને મને મેઘડાની દીવી સામો તાર રાખે બેઠા અને મારી વસ્તીની જો ખબરે ન આવું અને મારી વસ્તીનો મોટી કણુકો જો હાથો હાથ જમી અને બેટા જો એક કણના સહસ્ત્ર કણુકાનું જો નામું ન ભીડ્યું ને તેથી મને મેઘડાની દીવીને મને ખોટ લાગી જાય ભાઈ મેરી દીવી ભલે વાલા હતા ઈ વધી ગયા ડાયાના દુકાર પડ્યા હો લીમલા જેવા વિશ્વાસી વિયાઈ ગયા પણ મારા દેવલા જો એકલનો ભેરું મઠું હા મારી જાગતી જોતુની જમનારી મારા બાપ દુધિયા પાલવાની દીવી કોઈ વાદીડો બને કોઈ વાંધો બને હમણે મારા દાદા ભીખા કલાણની દેવી મારા બાપ ને ઘડાની દેવી સુખીઓ વાળી વાવે મરી નાથ સુખીઓ વાળી વાવે દુખિયા ઉગે એમાં સોર પણ લાગી જેને કર્મની કેણિયું ભાઈ કેને દેવો દો બાવન વીઘાનો બગીચો હોય ને અંધાઈ સોળ હરખા ન હોય એમાં કોક દુખિયા હોય પણ દુખિયા હોય ને એને ઓરતો દીવી નો હોય મારા બાપ મેઘડાની દીવી નો ઓરતો હોય મારી વેવા દે મારી ગરીબની દેવી મરી રાખની અરજીની કાબલનારી ભલા માણા આ બેલાની જગ્યામાંથી એકથી બોલી થયો મારી મોતીની વસ્તી શું હોશિયાર આહુડા પાડો છો બળે મારું કોઈ રહ્યું નહીં બળે એ બાવન પન્નાની માલિકા અમારું છેલ્લું પાણીયું તયે મારા બાપ મેઘડાની દેવી બોલી હતી બેટા આ છેલ્લું પાણીયું છે ને આ દુબરું પાણીયું છે ને પણ કદાચ મારું મોતીલાનું દુબરું પાણીયું સંભારી અને એક દિયા બેલાની જગ્યા માથે બેટા જો આપે ન આવું ને તેની મને મેઘડાની દેવીને મને ખોજ લાગી જાય ભાઈ હા ભાઈ
માયા મેલતી દુબળી વસતી એ વધેની વાટે પડ્યા છે પાપી પેટ હાટું તને ખબર છે અહીંયા ખબરું કોણ લીએ પણ બેટા કદાચ મધરી રાતે જો મારી વસ્તીની ખબર લેવા ન જાવ 80 વર્ષની ડોલડી હા મળે કોઈ વાદીડો બને કોઈ વાંજો બને અને જાગતા મહાણિયા આવે મને દુધિયા પાલવાની દીવીને મને જાગતી જોતુની જમનારી પારક લઈને હાથ પાડ હા આપણે ચા નાસ્તાનો બાયરે સ્ટોલ રાખેલો છે એટલે જે કોઈને નાસ્તો કરવાની ચા પીવાની ઈચ્છા થાય તો બારે સ્ટોલ રાખેલો છે ચા પાણી નાસ્તો કરી આવજો મારે જવું જોઈએ દુઃખ વિનાની દીવી મળે નહીં કસોટી વિનાનું ધર્મ મળે દુઃખ વિના દીવી નથી મળતી હો આ દીવી હાટું કોક દી સાના ખૂણે રોવું પડે ભાઈ અમજોદભાઈ આ આહુડાથી આવે પૈસાથી ન આવે અને ગરીબી બતાવવી પડે મારા બાપ ભીખા કલાની દેવી મારા બાપ બેગડાની દેવી મારા દીકરા એક બી તારા આહુડા જોઈને આવી શકો અને બેટા હૈયાની માલિપા ગરીબી રાખ અને મારી વસ્તીની જો ગરીબીનો હિસાબ જવા દઉં અને દુબરું પાણી મેલી હારાનો હંગાત કરી અને બેટા જો હારા તન ડગલા તો વેગડી જાવ ને પેલી મને મેઘડાની દેવીને મને ખોટ લાગી જાય ભાઈ હા મળે હા મળે મારી વીહરી પારકરી સામે મનસુખિયાને કેવો ભાવ છે તો તું જાણસ પણ બેટા મનખાના કર્મ જુદા છે હું દેવી તો એક જ છું તારા કર્મમાં પણ હું વીહરી બેઠી છું કોઈ વાદીડો યા કોઈ વાંજો અરે મારી વસ્તી તો ઠીક પણ મારી નાય સામે કોઈ લાગ્યો લાગ માંડે મને દુધિયા પાલવાની પારકરીને હાથ પાડે અરે ભેટે જજી પાછી કરો જય હો જય હો
જાણ માણસને નત મરાણ ઓલા અજાયણા ને હોય પૂરા રાત નિર્ધનીઓ હું તો કે નીંદર ભૈરો જેને પેટ ભૈરાનું હોય કાચ આ જગ્યા માથે મારા બાપ ભીખા કલાની દેવી મારા બાપ મેઘડેની દેવી વર્ષોના વારણા વીતી ગયા હતા હો તો આપે બેઠી થઈ લાવો લાવો મેરી બસતિયા મારા પુંજિયાની મને ગરીબી મને હાય ભેદી હમણે આમાં આંબલી નો સાયો સાયો આંબલી નો સાયો તો ઝાખો પડવા દઉં અને કદાચ જો બોલીને બીજો બોલ માંડું ને તેથી મને મેઘડાની દીવીને મને ખોજ લાગી જાય હો ખોજ લાગી જાય હો મરી જાગતી જો તુની જમનારી કોઈ લાગ્યો લાગ મળે કોઈ વાંધો કોઈ વાદીડો કોઈ જાદુગરો અને જેથી જાગતા મહાણી આવે મને પાલવાની દીવરી મને પાર કરીને હાથ કહી આમળે જય હો જય હો મરી માલણિયાતના એ મેલાણની વડા મારા બાપ પાલવની થઈ જાય આંધું થઈ જાય ઉભાઈ થઈ જાય ખરેખર મનસુખભાઈ અમારે માલણિયાત કોર અમારે જેતપુરથી અમારે ભરતબુઆ ઉંમર બહુ નાની છે એમના મોઢે વખાણ કરતો નથી વખાણ કરવાની મારી આદત નથી પણ નાની ઉંમરમાં માએ બાવડું જાયલું અને જે એને દીવી હામો તાર લાગ્યો છે મારી નાયતમાં સમાજમાં તો ઓળખાણ કરાવી પણ આ સર્વે જ્ઞાતિની માલિકા જેને માન મળે છે પ્રતાપ એની ગરીબાઈનો છે નિર્મતાઈનો છે અને ધર્મ છે ને નિર્મતાઈ હોય અહીંયા જ આવે હા મૂછું બહુ ચડાવે અહીંયા બહુ ન આવે ધર્મ તો દાસપણાનું છે ભાઈ દાસ થવું પડે નાનું બનવું પડે અને દીવી પાયે નાના બને ની જગત પાયે મોટા બનાવી પણ મારી હવા હો વાદીના વાદની એ ભાંગનારી મારા બાપા મારા બાપ પાલવની દેવી મારો ગરીબ નો ખજાનો સમય એવો હતો ને આ તો વીતી હોય ઈ જાણે પર વીતીને જગતમાં ખબર ન હોય ધનિયો ધનિયાના પહોળા ખાવા અન્નનો દાણો નતો ભાઈ રેવા ઝૂંપડું નતું સીમમાં જઈ લાકડા કાપી કોલસા પાડી સીમમાં જઈ બોરા વીણી બજારમાં બોરા વીસીને આ પેટ ભરતા આવો સમય હતો પણ ધર્મ ને કોકની ગરીબ વસ્તી સાંભળે હો
વીરિયાની દેવી મારા બાપ ક્યાં પાલવની કોટડાની જગ્યા માથે બોલી તું કા મારા ધનિયા લાઈવ ને અમારી પાલવાની દેવીની બોલી બોલી તારી બોલી એક દી મળા બેઠા કર્યા હતા લાઈ કુંઢો લાઈ इतनी मेहनत का कोई दुखी हुए मलाओ मारी हमने पता जो है दुख जो पल में जो पानी को न करो लेकिन तो पानी मरी कुंढानी भागनारी रे मरी भगरियानी यानंग सोडूनी लेनारी मला दादा पालवनी देवी तो ये देवी बोली भाई मारा धनिया मारा कुंडानी मेहमान गति कराई तैया बोलो तो मनसुखभाई मारे धनाभाई आना बापू मारी पाए નથી ભૂવો અને મારી આ જગ્યા માથે 100 ભૂવા વિયાઈ ગયા છે જાતર પી મારી મારે કેમ ભૂવો બનાવવો તને જાતર તને કુંડાની મહેમાન નથી કેમ કરાવવું અને તૈયા 12 વર્ષના બાળાનું બાવડું જાયલું હો તે ધનિયો રોયો તો મારી જોઈ ગઈ હો મને શેરતી નહીં મને શેરતી નહીં અરે બેટા કદા કે એક કુંઢો નહીં 51 કુંઢા લાય અને કુંઢાના અમલ તો પી જાવ પણ મારા બાપ પાલવના વખતમાં સિંહુ પી ગઈ હતી હો આ કોઈ લાગ્યો આ લાગ મને મારી દીદી કોઈ લાગ્યો લાગ મને અને મને પાલવાની દીવીને મને પારકરીને હાથ પાડ અને બેટા જો લાગી અને હાડા તંડગલા જો હટવા દઉં અને કદાચ વૈજાગરાની વૈજા જો પાણી ઘોડે પી ન જા આ ડોલીને નવરંગા માનગણી મારી કોઈ વાત નહીં રાજી હોય કોઈ લાગી કોઈ વાત જા કોઈ થોડી અને મને પાર કરીને આ માંડવાની મેં જો સાયાનો ઢાળું અને કોઈ વાત રાજી હોય જો ભોમાનો ભંડારો દીદી તો પાળિયાની પાસે ये हमारी आ भली ना उतारेनी दीवी ટીકરના રણમાં બેઠી છે મારી આભલી વાળી મારી રણની દેવી બરાબર થયા હું આજ રણની દેવી છું કોઈ મારી વસ્તી મારી નાક ગુંબીઓ પાડે અને ધા કરે જો તાઈ આવીને ઊભી ન રહી જાવ સુક્યા ડોલી માથે બેટા ભાવ રાજી કદાચ પગલાને દુઃખમાં જે ભાગ લીધો એમ તારી ડોલી ભાઈ જો તારા ભાવ દુઃખમાં જો ભાગ ન લેવડે મને પેલી પલાયની કાબળ લાગી હમણે મારી વસ્તી મારી નાચ કોઈ મને પલાય કરે અને કદાચ પડાય જાય જો આવડું ભીનો નથી તે મને રાંડી જય હો ભાવની નાની
ભગતિ થાય નહીં, ભગતિ વિનાની દેવી રાજી થાય નહીં. અહીંયા બેલાની જગ્યા માથે અમારે કાવઠિયા કોણ જાપાની માલિકા ધામ રસાવી દીધું છે ભાઈ. ખરેખર આવું તો વસ્તી વિચાર્યું નતું, પણ એ કમાય તો અમારે વસરામ બાપાજી ભાઈ ડોહલિયા तो हमारी सिकोतर ने भजन किया है. सेवा एनी से, भक्ति एनी से. हाँ पर मारा कांतिया आज वसराम डोहानी सीधुड़ी सौ बेटा मारो कावठिया कुड़ एक माड़ा ना मोतीड़ा बनी जाओ बेटा, एक माड़ा ना मोतीड़ा बनी जाओ. અને બેલાની જગ્યા માથે બેટા જો ધામ રહ્યું જો હુનું મેલું અને કદાચ મારા કાંતિયા જો હાથ પાડ અને જો 80 વર્ષની ડોહરણી બની જો આવી ઊભી નો રહું ને તેની મને વસરામ બાપાની મને સીધુડીને ખોટ લાગી જાય ભાઈ. મારા બાપ વસરામની માંગણી કાવઠિયા પેલા માણસ બેલાના ઝાપાની માલિકા બેઠી છે હો. આજુ કાવઠિયાનું ધર્મ સૌ વસરામ બાપાની સીધોય અને કદાચ મારું કાવઠિયા કુળનું 100 મહિનાનું સોરું હાથ પાડે અને બેટા હાથ પાડે જો આવીને ઊભી નો રહું ને તેની મને વસરામ બાપાની મને સીધોને ખોટ લાગી જાય ભાઈ. આ કાવઠિયા પરિવાર, આ કાવઠિયા પરિવાર મારી કોઈલા ડુંગર વાળી એ મારું કાવઠિયા કુળનું હાસુ નાણું, હાસુ નાણું. એમાં કદાચ જહનો ભાગ્ય મારી પાવડિયારી બની હતી. આ ઈ તાર છે અને બેટા ઈ તાર તૂટવા દઉં ને તદી મને વસરામ બાપાની મને સીધુડીને ખોટ લાગી જાય ભાઈ, સીધુડીને ખોટ લાગી જાય ભાઈ, સીધુડીને ખોટ લાગી જાય ભાઈ. ઉસિયારું આહુડું તને બહુ લાગે મારી દીવી. તમા બેટા કદાચ મારું કાવઠિયા કુળનું 100 મહિનાનું સોરું અને એની આંખમાં આહુડું આવે અને બેટા જો એ આહુડાનો હિસાબ ન કરું ને તેની તો મને વસરામ બાપાની મને સીધોઈને ખોટ લાગી જાય ભાઈ. વસરામ બાપાની ભજેલી ભજેલી આકાશ માર્ગેથી ઉતરા રે મારી માનવતીમાં એ તમે આકાશ માર્ગેથી ઉતરા રે મારી સિંધોજમાં સિંધોજમાં એ તમે દેખા કાવઠિયા કુળમાં મારી સિંધોજમાં સિંધોજમાં
ભગા બાપાની મેલડી, ભગા બાપાની મેલડી, ભગા બાપાની મેલડી. આજ છૂટા લેવાના જ ન હોય ભાઈ. હા. પણ બેટા બેલાલી જગ્યા માથે મારી વસ્તી આમરો મારા કાવઠિયા કુળ મેં વસરામ બાપાની સીધો એ ધામ તો રસાયું છે પણ મારા કાવઠિયા કુળ ભાવ રાખજો મારી સીધોઈની કીધીયું કરો અને એક દીજો મારા કાવઠિયાની કીધી ન કરી દઉં અને એના મનના જો ભાવ પૂરા ન કરી દઉં ને તેથી મને વસરામ બાપાની મને સીધોડીને ખોટ લાગી જાય ભાઈ, ખોટ લાગી જાય ભાઈ. આમાં ભાઈ ભાઈ જ્યારે આ જગ્યા માથે અમારે કાવઠિયા કુળની માં સિંધોઈનો મઠ, હા માતાજીનો હોય એને મઠ જ કહેવાય. ભલે બનાવ્યું છે મંદિર પણ કેવું મંદિર? ઓ ઉગમણા રે બારનો મારી તારો માડડો આમનસુખભાઈ એ માંડળે એ ખાસી જોય માંડળે માંડળે એ ખાસી જોય માં ઓ ઓ ઓ ઉગમનાર મારનો મારી તારો માંડળો. જય ડોહલી મેરડી, જય ડોહલી મેરડી, જય ડોહલી. વાહ પિન્ટુ વાહ શું વાહ મારી હાલત ખરાબ થાય છે આરામથી બેઠો વાત જાણે છે જાઈ તને કાઈ દેવું પડે નહીં કાઈ. વસરામ બાપાનું ધર્મ છે હો. હમણે
સાવઠિયા કુડકી હાસુ યમારું માવતર મારી વસરામાં બાપાની સીધો સીધો मरी मिठड़ा मेरा जय हो ये हमारा दुखियाना ये रामा सुख में हाँ भले साहिबी साहिबी दुख में हाँ भले कड़नी देवी दुख में हाँ भले खरेखर भाई आवा 100 વર્ષના બાલુડાના માયે બાવડા જાયલા હોય વીરડા આહિર ભાઈ ભાઈ આહિર પુરવની ઉપર હમીર નો હોત યાર દેવકી તનો દીકરો કી કંસના હાથે કબા સમજવા જેવી વાત તો ઈ છે નકરું ધૂણે માઠી નથી થવાતું ભાઈ માના ભુવા થાય તો એના પિયાલા આવે સિંદુરિયા પિયાલા હોય આવા 107 વર્ષના પहुડાના બાવડા જાયલા હોય તો એ વસ્તી રહીને મને વીરડા કુળ મારી માં સુંદરી ભવાનીને કીધું છે મારી જોઈજી હો મારું પાખું વિનાનું પहुડું એ તને હોપી સી મારી કડની દેવી પણ આજ વીરડા કુળની સુંદરી ભવાની સિકોતર માનભાઈ કદાચ સેના 100 વર્ષના પहुડાનું બાવડું જાયલું છે અને ગંદ્રપા મહાણમાં સાસર લેવડાય અને બેટા જો રૂવાણે ડાક પડવા દઉં ને તેથી મને વીરડાના કડ ભાગલાની દીવીને મને ખોટ લાગી જાય ભાઈ मरी कृष्ण नगर ना मायना मंडाणी देवी मरी वीरड़ा ना कड़ भाग लाई देवी જોઈ બેટા કદાચ 100 વર્ષનો બાળો છે અને 101 વર્ષનો થાય અને બેટા જો એના માથેથી મેકા ડબરનો સાયો વિખાવા દઉં ને એ તરીત મને સુંદરી ભવાની મને સિકોતર મને માનબાઈ ને ખોટ લાગી જાય ભાઈ ખોટ લાગી જાય ભાઈ बड़ो निहाको मन सिकोतर ने मन वहमो लागे मन मानबाई ने न बड़ो निहाको वहमो लागे कुछ
દીદી વાટું આવે પાર કા પાથર આવે મારી દીદી ભલે કદેની વાટ હોય પાર કા પાથર હોય અને અહીંયા કદાચ છે ને નાનું છોકરું જાણી અને બેટા કદાચ છે ને કોઈ હામાં બેહી જાય અને બેટા જો જીભ તાળવે નો છોડી દઉં ને એ તેથી તો મને વીરડાની મને માનભાઈ ને મને સિકોતર ને મને સુંદરી ભવાની ને મને ખોજ લાગી જાય હો ખોજ લાગી જાય હો ત્રણેય મિક્સમાં લીધા હતા કેમ કે ભૂવા જાજા હતા લેવું પણ વાંધો નહીં તમારો ભાવ છે એટલે માં સિકોતર માને પણ યાદ કરી લઈ એ ડમર ડાક વાગે સિકોતર ના મેળા હણમાં ડમર ડાક વાગે સિકોતર ના મેળા હણમાં એને જણ નન નન જણ નન નન દાનન મન ખણ નન નન કાળું હો આપણે હેમનું ચૂડો મેલી સિકોતર મેલા હણમાં ડમર ડાક વાગે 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 ડમર ડાક વાગે સિકોતર મેલા હણમાં જય સિકોતર જય સિકોતર જય સિકોતર મારી ચારણોના નેહની રમનારા આઈ મોગલભાઈ ઓખા ધરાને ઉજાડવા જાહર ચારણ જુને ગાંગણીયા દેવ સુરની ગીરે અરે મારી જન્મીતી મોગલમાં ગાંગણીયા દેવ સુરની ગીરે અરે મારી જન્મીતી મોગલમાં આવશે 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 મોગલ આવશે આવે માં આવે માં जगत या खुदा कार तू ये दीवाना मेरी ताये जगत या खुदा कार तू ये दीवाना मेरी ताये तारी धीरज टूटी जाए तो ये तारी धीरज टूटी जाए तो आयल ने याद कर ले मोगल ने के दे भेड़िया भारी ભગુડાથી મોકલવા આવશે
એ મારી મોગલ છે મચ રાડી રે ઓ મારી મોગલ છે રે મચ રાડી રે ઓ માને ભગુડામાં રમતી આડી રે હો મને ઓખાદના રમતી ભીમરામાં રમતી આડી રે હો રાણા ના બાબા માને મારી મોગલ લેવાલા લાગે જય મોગા લાગે જય મોગા જય મોગા આવો મોગલ આવો મોગલ આવો મોગલ બોલ્યો મોગલ માં બોલ્યો મોગલ માં ઓકે નો પ્રોબ્લેમ વ્રતિને વિરાગણ કરી મૃત લોકમાં ફરીએ ભાઈ મળશે જેદી શબ્દોના પારખું મળશે જેદી શબ્દોના પારખું તેદી લેશે ભક્તિમાં બાપ સમા બાપા કે હસલા હાય જેને મરી નાખ્યા માનભાઈ આનંદ કહે કર્માણદા આ તો માણ હે ફે મનસુખભાઈ ઈ હંતુ એની રીતે હાલે છે તમે એક મારા સામું જોવો ને મને મજા કારણ કે આ તો 4 મિલે 64 કિલે 20 કરે કરજો પછી કે ખુલે અંતરના ઊંડાણના તાળા પછી કે ચાવી તણી અને ખપ નો પડે 4 મિલે 64 ખીલે 20 કરે કરજો આનો મતલબ ઈ થાય 4 મિલે એટલે 2 આંખો તમારી ને 2 મારી 4 ભેગી થાય એટલે 64 ખીલી જાય 32 દાંત હામા વાળાના 32 પોતાના 64 ખીલે 20 કરે કરજો 10 આંગરા આપણા 10 હામાના 20 ભેગા થાય ને 4 મિલે 64 ખીલે 20 કરે કરજો પછી કે ખુલે હૃદયના બા આથી તારની વસ્તુ છે આનંદ કે કર્માણદા માણ હે ફે એક માણસ લાખો દેતા નો મળે બીજા મળે ત્રાંબિયા નાતે અહીંયા અટકતું નથી આનંદ કહે કર્માણદા માણ હે ફે એક લાખો ગૌ માથે નો વીરે બીજો પડખે બેઠો નો પોહાય તો કેવો માણા હોય લાખો ગૌ પડ્યો હોય પણ તો સાંભળ્યો બીજો પડખે બેઠો બેઠો કોણિયું મારતો હોય મારે કહેવાનો મતલબ ઈ છે આ બેલાની જગ્યા અહીંયા એવો એક સજન સોડવો થઈ ગયો અમિત બુઆ એવું એક સંદરનું ઝાડવું થઈ ગયું હંસલા જેવો માઢોળો થઈ ગયો કે જેના નામના ઝાડવા આઈ જઈ રોવે છે
જેના નામના આ ગામના ઝાડવા રોવે છે ભાઈ. અમારે માનસિંહ બાપા એનું જે જીવન હતું ને અને એની જે ભક્તિ દીવી હામો તાર એ તો જેને જોયો છે ને જેને ઓળખે એના માટે છે હો ભાઈ. ઓલું કીધું છે ને કે સંદણ પડ્યું શોકમાં ઈંજણા મૂલે વેસાય પણ મળે શોક કે એના પારખું તો એના મોંઘા મું થાય. ઈ વસ્તીના કામ તો કરતી પણ આ બેલાની જગ્યામાં તમારે કરશન બાપા ધના બાપા ઉંમર લાયક માણા હોય એને ખબર હોય આ ગામની માલિકા કોઈ પણ ને દુઃખ હોય ને તરત એમ કે હાલો ને માનસિંહ બાપા પાસે જાય. અને માનસિંહ બાપા પાસે જઈ અને ખાલી હાથ જોડે બાપા તમારા ઘરમાં દુઃખ છે તો એ દુખિયા હાટું થઈ અને માનસિંહ ભુવા પોતાની દીવી પાસે રોતા મારી ખોડિયાલ પાસે મારી મેરડી પાસે રોતા મારે આ મને જોઈને નથી આવ્યા એ અમારી દીવી તને જોઈને નહીં આવ્યા મારા બાપ માધા બાપા આ તો જેને જોયું છે ને જેને અનુભવ કર્યો છે એને ખબર છે પણ મારે એવા વાલાના તો વિયોગ પડી ગયા એવા હંસલા જેવા માઠુડા તો વિયાઈ ગયા પણ આમ જો એના પાંખું વિનાના પહુડા છે ઓ બેટા મારા દીકરા કદાચ છે મારા શક્તિડા મારા માનસિંગિયા જેવો ભાવ રાખ અને બેટા કદાચ જો મારા બાનાની પત જવા દઉં અને મારા માનસિંગિયાનું જો પૂન ખૂટવા દઉં ને તેથી મને ગણધરા વારીને મને ખોડિયાલને જગતમાં ખોજ લાગી જાય ભાઈ. મની ગણના ને જાલી દીવી હાથે બેનું જીદી હામટિયું લઈ ધ્રુવગાવ્યું ધરાની પછી હરક્યું હેવારની માહિતી મસાન રૂપે મોમળિયાની લઈ ખોલિયા મારી ઠાલા કડિયાની નાગણી મારી માં મેલડી હજુ મકવાણા કુંડની ખોડિયાર અને એક મારી ઉગતાની દેવી મેરડી બેટા કોઈ લાગ્યો લાગ માંડે અને કોઈ માથા વિનાના મેષ જાગે મારા દીકરા અને કદાચ આંગળી સીધે અને જો આંગળીએ નાગડી બનીને છોટી નો જાવ ને એ તરીદાજ મકવાણા કુંડમાં મેરડી બેઠી ખોટી પડું હો બેઠી ખોટી પડું હો બેઠી ખોટી પડું હો.
મારા દેશ વિદેશના વળાવ્યા એ મારી મેલડી ભાઈઓ વિનાનું હાલે હગા વિનાનું હાલે મારી ના ભાઈઓ વિના હાલે હગા વિના હાલે જગત વિના બધા વિના હાલે અમારે બકવાણા કુડકી પણ મારી મેલડી સિવાય એક ઘડી જીવાય નહીં મારી મેલડી સિવાય જીવાય નહીં જીવાય નહીં મારી મેલડી મને વિશ્વાસી ને મને છેતરતી નહીં મને છેતરતી નહીં કદાચ જો વિશ્વાસી ને છેતરું અને જુગવ્યો જાય પણ મારી મેલડી નો તો બોલ જાય અને બેટા કદાચ મારી મેલડી ના માંડેલા એ જગતમાં છોડેલા ઉખડે ને તેની તો મને મકવાણાની મેલડી ને મને ખોટ લાગી જાય ભાઈ ધરતીના માયા મંડાણી દેવી આય મારી માં સકત બેટા કદાચ એના ધરતીના પડમાં કોઈ દૈતલા જાગે અને કોઈ રાવા જાગે અને મને આદિયા શક્તિને મને હાથ પાડ અને બેટા જો મેકાહાર જેવા હોય ને જો એ રણમાં રોડી નો નાખું ને તેની તો મને સખત ને જગતમાં ખોટ લાગી જાય ભાઈ ખોટ લાગી જાય ભાઈ ભલે અમારા બાપ માનસિંહ ભુવાની હવાયું સુરાપુરા કેને કહેવાય કે જેને કાં તો આ ધરતી માટે થઈ અને જેને પોતાના દેહના બલિદાન દીધા હોય કોઈ ગાયું હાટું થઈ દીકરીઓ હાટું થઈ અને જે મરાણા હોય ધીંગાણામાં કામ આવ્યા હોય એક તો ઈ સુરાપુરા કહેવાય અને એક જેને માતાજીની ભક્તિ કરી હોય પેલા જીવતા હોય ને ત્યાં લગી તો જન્મ દેનારીનો ખોળો મળે પણ એવા માં સખી અને જેને દેહમાંથી જીવડો કાઢ્યો હોય અને એક દી મારી ખોડિયાલ મારી મેલડી કે બેટા મારા માનસી કે જો મારા ખોડામાં નો બેહાડું ને એ તેની તો જગતમાં ખોટ લાગી જાય ભાઈ ખોટ લાગી જાય ભાઈ ગોળિયું ના વરે મે પણ સુરા જોને સન્મુખ લડે એ ઓલા કાયર
નર ના પડે ભગા પડે ભગા પાથરની મારી પા પાડીઓ હોય અને અહીંયાથી કદાચ કવિ નીકળે અને પાડી અને કવિ પૂછે હો એ આજ પૂછું તું ને પાડિયા ને મારા દલડા કેરી આજ પૂછું તું પાડિયા ને મારા મનડા કેરી વાત રે મારા દલડા કેરી વાત આ ડોહલીના માંડવે બેટા જો બે ઘડી રમવા ન આવું ને તેથી તો મને માનસિક મને મકવાણાના જગતમાં ખોટ લાગી જાય હો આજ પૂછું તું ને પાડિયા ને મારા દલડા કેરી વાત રે મારા દલડા કેરી વાત પાધરમાં કેમ કોણાનો સિંદુરીએ કેમ રંગાણો ડિંગ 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 આજ પૂછું તું પાડિયા ને મારા દલડા કેરી વાત આજ પૂછું તું પાડિયા ને મારા મનના કેરી વાત રે મારા દલડા કેરી વાત પાથરમાં કેમ ખોડાણો સિંદુરીએ કેમ રંગાણો પાથરમાં કેમ ખોડાણો સિંદુરીએ કેમ રંગાણો અને તઈએ પાડીઓ કવિને જવાબ આપે છે સિરવી હા બેન કવિ અહીંયા કેમ ખોડાનો શું ઈ પૂછસ ને એ ભાર ચડી તી કામમાંથી દિલ મુંગિયા વાજાઈ ઢો ભાર ચડી તી કામમાંથી દિલ મુંગિયા વાજાઈ ઢો ઢોલ રે કવિ ગુંગિયા વાગ્યા ઢોલ સૌથી મોર અમે નીકળાતા તેથી અમે આય ખોણાના સૌથી મોર અમે નીકળાતા તેથી